ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં વિટેકરની જે પાંચ સૃષ્ટિ વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છે, સૃષ્ટિ મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. લાસ્ટ લેક્ચરમાં આપણે સૃષ્ટિ મોનેરાના કેટલાક સભ્યો વિશે અભ્યાસ કર્યો હતો, જેની અંદર આર્કિબેક્ટેરિયા, યુ બેક્ટેરિયા, એના જે લક્ષણો છે એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. હવે આજ સૃષ્ટિ વિટેકરની જે સૃષ્ટિ વર્ગીકરણ છે એમાં જે બીજી સૃષ્ટિ છે એ સૃષ્ટિ પ્રોટિસ્ટા છે. હવે એ પ્રોટિસ્ટા સૃષ્ટિના કેટલાક લક્ષણો છે, એની અંદર કેટલાક સમાવિષ્ટ જૂથો છે એના વિશે આપણે અભ્યાસ કરવાના છે. સૌથી પહેલા એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે પ્રોટિસ્ટા સૃષ્ટિના જે સજીવો છે એ પણ એક કોષી છે, પરંતુ આપણે મોનેરા સૃષ્ટિમાં જોયું કે મોનેરા સૃષ્ટિના જે સભ્યો છે એ આદિ કોષ કેન્દ્રીય છે, જ્યારે પ્રોટિસ્ટા સૃષ્ટિના જે સભ્યો છે એ સુકોષ કેન્દ્રીય છે. અને સુકોષ કેન્દ્રીય છે એટલે સુસ્પષ્ટ કોષ કેન્દ્ર જોવા મળશે અને પટલમય અંગિકાઓ પણ જોવા મળે છે. હવે આ જે આપણે થિયરી છે ચોક્કસ રિધમમાં જોવાના છે, એટલે કે નિવાસ સ્થાન, એની દેહ રચના, એ કઈ પ્રજનન પદ્ધતિ અપનાવે છે, એની પોષણ પદ્ધતિ કેવી છે અને ઘણી વખત આપણે એના ઉપયોગો પણ જોઈશું. તો સૌથી પહેલા આપણે પ્રોટિસ્ટા સૃષ્ટિના સજીવો નું નિવાસ સ્થાન વિશે જોઈએ. સામાન્ય રીતે પ્રોટિસ્ટા સૃષ્ટિના જે સજીવો છે એ જલજ છે. જલજ એટલે પાણીમાં રહે છે, મીઠા પાણીમાં પણ રહે છે અને દરિયાઈ પાણીમાં પણ રહે છે. સામાન્ય રીતે આ સૃષ્ટિના જે સભ્યો છે એ પ્રાણીઓ, વનસ્પતિઓ અને ફૂગ વગેરે સાથે સંબંધ ધરાવતા બીજા સજીવો સાથે કડી સ્વરૂપે જોવા મળતા હોય છે. ત્યારબાદ આપણે એની દેહ રચનાની વાત કરીએ તો દેહ રચના આપણે જોઈ જ લીધી છે અગાડી કે સુકોષ કેન્દ્રીય છે, એટલે કે સુસ્પષ્ટ કોષ કેન્દ્ર છે, કોષ કેન્દ્ર પટલ છે, પટલમય અંગિકાઓ પણ જોવા મળે છે. એટલે જો કે સુકોષ કેન્દ્રીય છે, સ્પષ્ટ કોષ કેન્દ્ર છે, કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલ છે, પટલમય અંગિકાઓ છે, જ્યારે કેટલાક આ સૃષ્ટિના જે સજીવો છે એની અંદર આ રીતની કસા પણ જોવા મળશે અને પક્ષમો પણ જોવા મળશે. આપણે કસા અને પક્ષમો વિશે આપણે જાણીએ છીએ કે કસા અને પક્ષમો એ સામાન્ય રીતે હલનચલન માટે ઉપયોગી છે. ચાલો ત્યાર પછી ત્રીજું લક્ષણ છે પ્રજનન. સામાન્ય રીતે આ સૃષ્ટિના જે સજીવો છે એ અલિંગી પ્રજનન કરે છે, અને જો બે સજીવો એકબીજા સાથે આ રીતનું કોષીય જોડાણ દ્વારા લિંગી પ્રજનન કરીને ફલિતાંડનું નિર્માણ પણ કરે છે. અલિંગી પ્રજનન તો કરે જ છે, પરંતુ કોષીય જોડાણ દ્વારા ફલિતાંડનું નિર્માણ કરીને લિંગી પ્રજનન કરે છે. ત્યાર પછીનું લક્ષણ છે પોષણ પદ્ધતિ. પોષણ પદ્ધતિ વાત કરીએ તો સ્વયંપોષી થી પરપોષી, એટલે કે પ્રોટિસ્ટા સૃષ્ટિના જે ઘણા સજીવો એવા છે કે જે સ્વયંપોષી છે, જ્યારે ઘણા સજીવો એવા છે કે પરપોષી છે. એટલે આપણે એવું લખીએ છીએ કે સ્વયંપોષી થી પરપોષી પોષણ પદ્ધતિ, એટલે કેટલાક સજીવો સ્વયંપોષી છે અને કેટલાક સજીવો પરપોષી. સ્વયંપોષી છે એટલે એ પ્રકાશ સંશ્લેષણ કરે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે, અને પરપોષી છે એટલે પોતાના ખોરાક માટે એ બીજા પર આધાર રાખે છે. ચાલો આ સૃષ્ટિના કેટલાક સભ્યોની વાત કરીએ તો ક્રાઇસોફાઇટ્સ, ડાયનોફ્લેજરેટ્સ, યુગિનોઇડ, સ્લાઇમ મોડ્સ અને પ્રજીનો, આ સૃષ્ટિના સમાવિષ્ટ જૂથો છે. એમાંથી પહેલું જૂથ વિશે આજે આપણે અભ્યાસ કરવાના છે, ક્રાઇસોફાઇટ્સ. સામાન્ય રીતે ક્રાઇસોફાઇટ્સના સજીવોનું નિવાસસ્થાન ક્યાં છે તો એ મીઠા પાણીમાં પણ જોવા મળે છે અને દરિયાઈ પર્યાવરણમાં પણ જોવા મળે છે, જેનું મુખ્ય સભ્ય આપણે ડાયટમ્સ જોઈએ છે. બરાબર, ઓકે. પોષણ પદ્ધતિ, પોષણ પદ્ધતિની વાત કરીએ તો સ્વયંપોષી છે એટલે પ્રકાશ સંશ્લેષણ કરે છે અને પોતાનો ખોરાક જાતે બનાવે છે. બરાબર, ડાયટમ્સ મહાસાગરોમાં એક પ્રકારના ઉત્પાદકો, જેને આપણે સોનેરી લીલ પણ કહીએ છીએ. ડાયટમ્સ મહાસાગરોમાં ઉત્પાદકો, ઉત્પાદકો એટલે પોતાનો ખોરાક જાતે બનાવે છે, જે આહાર કડીમાં પ્રથમ ચરણ છે એમ કહીએ તો આપણે ચાવેલી દેહ રચના. ડાયટમ્સ એ સાબુના બોક્સની જેમ બંધ બેસતા બે પાતળા આચ્છાદિત કવચો સ્વરૂપે એની કોષ દિવાલ ધરાવે છે, અને એ જે કોષ દિવાલ છે એ સિલિકા દ્રવ્યોથી એ દિવાલ જોડાયેલી છે, એટલે કોઈ પણ દિવસ નાશ પામતી નથી, એટલે એને આપણે અવિનાશી પણ કહીએ છીએ.
કોષ દિવાલનો આ જે ડાયટમ્સ છે એ પોતાની કોષ દિવાલનો જથ્થો નિવાસ સ્થાનોમાં છોડી જાય છે એટલે કે નૈસર્ગિક નિવાસ સ્થાનોમાં એ છોડે છે અને આ જે જથ્થો છોડાય છે એ જમા થાય છે અને લાખો વર્ષ સુધીની આ જે જમાવટ છે એ સામાન્ય રીતે ડાયટોનિસિયસ પૃથ્વી તરીકે ઓળખાય છે જેને આપણે સોનેરી બીલ પણ કહીએ છે હવે આ ક્રાઇસોફાઇટ્સ સભ્યોના જૂથના આવતા સભ્યોનો ઉપયોગ જોઈએ તો એનાથી જે માટી છે એ રેતીવાળી હોવાથી વસ્તુને ચકચકિત કરવા માટે વપરાય છે આ ઉપરાંત તેલ અને ચાસણીના ગાળણ માટે પણ એનો ઉપયોગ થતો હોય છે તો વિદ્યાર્થી મિત્રો આ જે પ્રોટિસ્ટા સૃષ્ટિના સભ્યો છે એના આપણે કેટલાક લક્ષણો જોયા અને એનું જે સૌથી પહેલું જૂથ છે ક્રાઇસોફાઇટ્સ એના વિશે આજે આપણે અભ્યાસ કરીએ